એવી ખાસ નમ્ર વિનંતી ડોક્ટર અનિલભાઈ ખત્રી, સિંધી સમાજ. અત્રે હાજર સૌ સંતોના ચરણોમાં નમન અને આપ સૌને જય સ્વામિનારાયણ. આજે ચાર નામ બોલું છું તેઓ સિંધી સમાજના અગ્રણી સંતો છે. તો શ્રી પંડિત સુભાષ શર્મા સરદારનગર, સ્વામી શ્રી પ્રકાશ બાબા જયરામદાસજી સરદારનગર, બાવલ સાંઈ તુલસીદાસ દરબાર સરદારનગર, ભાઈ સાહેબ વિનોદ કુમાર સરદારનગર, તે ઉપરાંત જય સામતાણી મણિનગર સિંધી પંચાયત મણિનગર, વિનોદભાઈ માખીજા મણિનગર પોતે સેક્રેટરી છે સિંધુ સમાજના, અને ડૉક્ટર અનિલભાઈ ખત્રી પોતે નેશનલ કન્વીનર ભારતીય સિંધુ સમાજ થેલેસેમિયા જાગૃતિ ફાઉન્ડેશનમાં સેવા આપે છે. અને સિંધી સમાજમાંથી મહિલા અગ્રણી પણ એક આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેઓ ગુજરાત સરકારના ભૂતપૂર્વ મંત્રી છે એવા ડૉક્ટર નિર્મલાબેન એસ વાધવાણી, તેઓનું સન્માન મહિલા વિભાગમાંથી અગ્રણી મહિલા કાર્યકર કરશે.